हेलो दोस्तों, वेलकम टू ट्रांजिएंट एकेडमी। तो फ्रेंड्स, आशा રાખું છું તમે બધા મજામાં હશો, મસ્ત હશો। તો फ्रेंड्स, આપણે પાવર સિસ્ટમની લેક્ચર સિરીઝ આપણે સ્ટાર્ટ કરી હતી અને એમાં તમે અત્યાર સુધી તમને આઈડિયા હશે જ કે આપણે કમ્પેરિઝન ઓફ કંડક્ટર મટીરીયલ આપણે જોઈ રહ્યા છીએ, બરાબર। આની પહેલાના વિડિયોઝમાં આપણે ઓવરઓલ બધા જ આપણે ઓવરઓલ સિસ્ટમના આપણે કમ્પેરિઝન ઓફ કંડક્ટર મટીરીયલ એમાં દશક સિસ્ટમ જોઈ હતી, બરાબર। સાતક સિસ્ટમ આપણે અંડરગ્રાઉન્ડ સિસ્ટમ માટે જોઈ લીધી હતી, બરાબર। આ વિડિયોની અંદર આપણે ચર્ચા કરશું ટુ ફેઝ 3 વાયર સિસ્ટમ, બરાબર। ટુ ફેઝ 3 વાયર સિસ્ટમ આપણે ચર્ચા કરવાની છે। તો તમે અહીંયા આકૃતિની અંદર જુઓ તો કે ટુ ફેઝ સિસ્ટમ તમે આપેલી છે 3 વાયર છે એટલે ટુ ફેઝ છે અને એક ન્યુટ્રલ કંડક્ટર તમને આપેલું છે, બરાબર। ટુ ફેઝ 3 વાયર સિસ્ટમની અંદર કરંટ I8 ફ્લો થાય છે। I8 આપણે એટલે લખેલું છે કારણ કે 8મા નંબરની સિસ્ટમ છે એટલે ખાલી I લખો તો કઈ ફેર પડતો નથી, બરાબર। અહીંયા I8 કરંટ ફ્લો થાય છે, અહીંયા તમને મેક્સિમમ વોલ્ટેજ મળશે, બરાબર। અને અહીંયા તમને ન્યુટ્રલ વાયરની અંદર અહીંયા આપણને ન્યુટ્રલ વાયર આપેલો છે, ન્યુટ્રલ વાયરની અંદર તમારે કરંટ ફ્લો થશે √2 ટાઈમ્સ ઓફ I8 ના √2 ગણો વધારે કરંટ આપણે ન્યુટ્રલ વાયરની અંદર ફ્લો થશે। તો એનો જે એરિયા હશે, બરાબર, જે એરિયા હશે એ પણ આપણે કેટલો રાખવો જોશે, √2 ટાઈમ્સ વધારે રાખવો જોશે ન્યુટ્રલ વાયરનો, બરાબર। હવે RMS વોલ્ટેજ જો કે આપણને ખબર છે AC છે એટલે આપણે RMS વોલ્ટેજ તો RMS વોલ્ટેજ બિટવીન આઉટર અને ન્યુટ્રલ વાયર તો કે Vm/√2 ના છેદમાં √2 થશે, બરાબર। Vm/√2 કારણ કે ન્યુટ્રલ વાયર લીધેલો છે, બરાબર। RMS વોલ્ટેજ બિટવીન આઉટર્સ અને ન્યુટ્રલ વાયર તો Vm/√2 ના છેદમાં √2, બરાબર। એટલે ઓવરઓલ Vm/2 થશે, બરાબર। એટલે આપણને RMS વોલ્ટેજ કેટલા મળશે, Vm/2 મળશે। ત્યાર પછી પાવર/2, બરાબર। બે ફેઝ છે એટલે એક બે ફેઝ નો ટોટલ પાવર P થશે તો પર ફેઝ પાવર કેટલો થશે, P/2 Vm/2 I8 cos ∅, પાવર VI cos ∅ નું સૂત્ર લીધેલું છે અહીંયા પાવર/2 આવશે, બરાબર। કારણ કે પર ફેઝ આપણે ગણતરી કરી તો P/2 Vm/2 I8 cos ∅, ઓકે। ત્યાર પછી I8 ને સૂત્રનો કરતા બનાવશો તો I8 ને સૂત્રનો કરતા બનાવ્યો એટલે 2P આ બે સામેની બાજુ જશે 2P / 2 Vm cos ∅, બે ઉડી જશે તો ફાઇનલ આપણને શું મળશે, પાવર ના છેદમાં Vm cos ∅। I8 ની વેલ્યુ આપણને કેટલી મળી, પાવર ના છેદમાં Vm cos ∅, ઓકે। ત્યાર પછી ન્યુટ્રલ વાયરમાં કેટલો કરંટ ફ્લો તો મેં તમને અહીંયા લખ્યું છે ભાઈ √2 I8 તો કે કરંટ ઇન ધ ન્યુટ્રલ વાયર તો √I8² + I8² √I8² + I8² ઓવરઓલ થશે √2 I8, બરાબર। અને રેઝિસ્ટન્સ ઓફ ન્યુટ્રલ વાયર, રેઝિસ્ટન્સ ઓફ ન્યુટ્રલ વાયરનો રેઝિસ્ટન્સ કેટલો થશે તો કે R8 ના છેદમાં √2, R8 એટલે આ જે વાયરનો રેઝિસ્ટન્સ છે, બરાબર। R8 બરાબર હું તમને અહીંયા લખી દઉં તો કે R8 = ρL/A8, 8મા નંબરની સિસ્ટમ છે એટલે 8 ખાલી R ρL લખીએ તો કઈ વાંધો નથી, એટલે R ના છેદમાં √2 થશે રેઝિસ્ટન્સ ઓફ ન્યુટ્રલ વાયર, ક્લિયર। આટલી વસ્તુ તમારે ખાસ મગજની અંદર રાખવાની છે। હવે આપણે તમને આઈડિયા છે કે સૌથી પહેલા લાઈન લોસ ફાઇન્ડ કરી છે, એરિયાને સૂત્રનો કરતા બનાવીએ છીએ અને ત્યારબાદ વોલ્યુમ ફાઇન્ડ કરીએ છીએ, બરાબર। હવે અહીંયા તમે જુઓ તો કે લાઈન લોસીસ લાઈન લોસીસ W તો કે આપણે જે લાઈન લોસ હવે કેમાં થશે, આમાં થશે આપણે, બરાબર। તો કે 2 કંડક્ટર છે એટલે આપણે લખશું 2I2R 2I2R, પણ 8મા નંબરની સિસ્ટમ છે એટલે 8 લખી નાખશું, બરાબર। 2I8²R² R ખાલી R 2I2R, બરાબર। ન્યુટ્રલ વાયર માટે શું થશે તો કે પ્લસ √2 I8² RN લખી શકો છો અહીંયા તમે RN એટલે R8 / √2 થશે, R8 / √2, ઓકે। હવે તો કે લાઈન લોસ W અહીંયા તમે જુઓ તો કે 2I8² R8 પ્લસ અહીંયા શું થશે તો કે √2 અહીંયા √2 નો સ્ક્વેર કરશો એટલે 2 થઈ જશે I8² R8 / √2। હવે અહીંયા તમે જોશો તો કે એક √2 ને એક √2 આમાંથી જશે, બરાબર। બે માંથી એક √2 વયા જશે તો અહીંયા ફાઇનલ આપણે શું વધશે, આ હું ડાયરેક્ટ લખી નાખું છું, બરાબર। અને અહીંયા આપણને મળશે √2 I8² R8, બરાબર। એટલે 2I2R પ્લસ √2I2R, ખાલી આટલું યાદ રાખો તો કઈ વાંધો નહીં। હવે I2R અહીંથી કોમન કાઢી લ્યો આમાંથી તો કે W બરાબર શું મળ્યા 2 પ્લસ √2 અને I8² R8। હવે આની વેલ્યુ મૂકો તો કે W = 2 પ્લસ √2 I8 ની વેલ્યુ શું છે તો પાવર ના છેદમાં Vm cos ∅, તો કે પાવર એના છેદમાં Vm cos ∅ આખાઈનો વર્ગ। R8 બરાબર શું થશે તો ρL / A8
બરાબર r8 બરાબર શું થશે રો l ડિવાઇડેડ બાય a8 વર્ગ કરશું w is equal to 2 plus root 2 પાવર નો વર્ગ રો l ડિવાઇડેડ બાય vm સ્ક્વેર cos સ્ક્વેર 5 into a8 એરિયાના સૂત્રનો કરતા બનાવો એરિયાના સૂત્રનો કરતા બનાવશું તો a8 બરાબર શું થશે p સ્ક્વેર રો l કૌંસમાં 2 plus root 2 whole divided by vm સ્ક્વેર cos સ્ક્વેર 5 into w આ મળ્યું છે આપણને શું મળ્યું એરિયા મળ્યો છે બરાબર એરિયા મળ્યો આપણને ડન હવે એક વસ્તુ ખાસ આપણે ધ્યાન રાખવાની છે આની અંદર તો કે વોલ્યુમ શું થશે વોલ્યુમ ઓફ કંડક્ટર મટીરીયલ બરાબર તો આપણે સૂત્ર છે એરિયા ઇન્ટુ લેન્થ એટલે 2al બરાબર આ બે કંડક્ટર છે બે ફેસ કંડક્ટર છે એટલે આપણે 2 ઇન્ટુ એરિયા ઇન્ટુ લેન્થ વત્તા 2 √2al બરાબર √2al એટલે અહીંયા તમે a8 લખી શકો છો અહીંયા તમે a8 લખી શકો છો બરાબર 2 into √a8 into l plus √2a8 into l કારણ કે આના કરતા આનો જે કંડક્ટર એરિયા છે ન્યુટ્રલ વાયરનો એરિયા છે એ √2 ટાઈમ્સ વધારે લેવો જોઈએ કારણ કે એની અંદર કરંટ કેટલો √2 ટાઈમ્સ વધારે ફ્લો થાય છે ઓકે એટલે અહીંયા √2a8l આવશે તો √2a8 લખો તોય કઈ વાંધો નથી તો હવે આમાંથી સેમ એઝ ઇટ ઇઝ પાછું એરિયા ઇન્ટુ લેન્થ કોમન નીકળી જશે તો વોલ્યુમ ઇઝ ઇક્વલ ટુ 2 plus √2 એરિયા ઇન્ટુ l એટલે a8 ઇન્ટુ l હવે a8 શું છે તો કે આપણે અહીંયા ફાઇન્ડ કર્યું છે 2 plus √2 બરાબર હવે l અને આનો l ને આ l ડાયરેક્ટ ગુણાવી દઉં છું એટલે p સ્ક્વેર રો l સ્ક્વેર l ગુણ્યા l થશે આવી રીતના l ગુણ્યા l બરાબર એટલે l ગુણ્યા આ l છે અને અહીંયા એક l આ એટલે ઓવરઓલ શું થઈ જશે l સ્ક્વેર થઈ જશે હોલ ડિવાઇડેડ બાય vm સ્ક્વેર cos સ્ક્વેર 5 into w આ આપણને સૂત્ર મળ્યું બરાબર p સ્ક્વેર અને અહીંયા આપણને આવશે હજી આપણે બાકી રહી ગયું 2 plus √2 બરાબર 2 plus √2 એટલે 2 plus √2 આના પછી p સ્ક્વેર રો l સ્ક્વેર કૌંસમાં 2 plus √2 ડિવાઇડેડ બાય vm સ્ક્વેર cos સ્ક્વેર 5 into w ઓકે હવે ફાઇનલ આપણને સૂત્ર તો આ 2 plus √2 નો સ્ક્વેર થઈ જશે એટલે ફાઇનલ સૂત્ર મળશે p સ્ક્વેર રો l સ્ક્વેર કૌંસમાં 2 plus √2 હોલ સ્ક્વેર ડિવાઇડેડ બાય vm સ્ક્વેર cos સ્ક્વેર 5 into w ઓકે p સ્ક્વેર રો l સ્ક્વેર કૌંસમાં 2 plus √2 હોલ સ્ક્વેર ડિવાઇડેડ બાય vm સ્ક્વેર cos સ્ક્વેર 5 w ડન આ આપણને વોલ્યુમ ઓફ કંડક્ટર મટીરીયલ મળ્યું છે કોનું મળ્યું છે તો કે 2 ફેઝ 3 વાયર સિસ્ટમ નું આ આપણને વોલ્યુમ મળ્યું ઓકે હવે આનું કમ્પેરીઝન કરવાનું છે DC 2 વાયર સિસ્ટમ આરે જેને આપણે કે ધારેલું છે p સ્ક્વેર રો l સ્ક્વેર ડિવાઇડેડ બાય vm સ્ક્વેર w આ આપણે એની આરે કમ્પેરીઝન કરવાનું છે બરાબર તો કે કમ્પેરીઝન ઇઝ ઇક્વલ ટુ તો કે 2 ફેઝ 3 વાયર સિસ્ટમ હોલ ડિવાઇડેડ બાય DC 2 વાયર સિસ્ટમ બરાબર તો કે p સ્ક્વેર રો l સ્ક્વેર કૌંસમાં 2 plus √2 હોલ ડિવાઇડેડ બાય vm સ્ક્વેર cos સ્ક્વેર 5 into w આ આપણને સૂત્ર મળ્યું છે બરાબર આખાઈના છેદમાં હોલ ડિવાઇડેડ બાય 4 p સ્ક્વેર રો l સ્ક્વેર ડિવાઇડેડ બાય vm સ્ક્વેર cos સ્ક્વેર સોરી અહીંયા આવશે vm સ્ક્વેર ખાલી w ઓકે vm સ્ક્વેર into w હવે આ આખાઈ છેદમાં છે ભાગાકારમાં છે એનો જો આપણે ગુણાકારમાં લઈ જઈએ બરાબર એને જો આપણે ગુણાકારમાં લઈ જાશું તો શું થશે આવી રીતના ગુણાકાર થશે તો કે ગુણાકારની અંદર આ vm સ્ક્વેર w છે ને એ ઉપર વયા જશે અને 4 p સ્ક્વેર રો l સ્ક્વેર છે ને એ છેદમાં આવી જશે તો આ p સ્ક્વેર રો l સ્ક્વેર ગયા vm સ્ક્વેર ગયા w ગયા શું વધ્યું આપણી પાસે તો કે 2 plus √2 આખાઈનો અહીંયા સ્ક્વેર થશે બરાબર આ સ્ક્વેર લખતા અહીંયા ભૂલાઈ ગયો તો આખાઈનો સ્ક્વેર હોલ સ્ક્વેર ડિવાઇડેડ બાય 4 cos સ્ક્વેર 5 2 plus √2 હોલ સ્ક્વેર ડિવાઇડેડ બાય 4 cos સ્ક્વેર 5 ઓકે એટલે હવે જો આને આપણે કરીએ તો કે 2 plus √2 હોલ સ્ક્વેર ડિવાઇડેડ બાય 4 એટલે 2.91 આપણને વેલ્યુ મળી 2.91 ડિવાઇડેડ બાય cos સ્ક્વેર 5 અથવા આવું પણ લખી શકો છો તમે 2.91 ડિવાઇડેડ બાય cos સ્ક્વેર 5
k ડન k એટલે શું છે તો કે 4p² royal d² divided by vm² cos vm² w બરાબર આપણે dc2 વાયર સિસ્ટમ નું મટીરીયલ વોલ્યુમ ઓફ કંડક્ટર મટીરીયલ છે એનો મતલબ એવો છે કે વોલ્યુમ ઓફ કંડક્ટર મટીરીયલ ઓફ ટુ ફેઝ 3 વાયર સિસ્ટમ ઇઝ ઇક્વલ ટુ 2.91 divided by cos² 5 times of dc2 વાયર સિસ્ટમ બરાબર એટલે dc2 વાયર સિસ્ટમ કરતા કેટલા ગણું વધારે મટીરીયલ જોશે આપણે ટુ ફેઝ 3 વાયર માં તો કે 2.91 divided by cos² 5 ગણું વધારે મટીરીયલ જોશે આપણે ટુ ફેઝ 3 વાયર સિસ્ટમ ની અંદર આ સૂત્ર એ સાબિત કરે છે ઓકે પાછું એક વખત આખું રિવાઇઝ કરાવી દઉં એટલે તમને ક્યાંક ને ક્યાંક કન્ફ્યુઝન રહી ગયું હોય તો પ્રોબ્લેમ ના આવે જો ટુ ફેઝ 3 વાયર સિસ્ટમ છે બરાબર બે કંડક્ટર છે મતલબ બે ફેઝ છે એક ન્યુટ્રલ કંડક્ટર છે ન્યુટ્રલ ની અંદર કરંટ ફ્લો થશે √2 ટાઈમ્સ i8 એટલે i8 કરતા આપણો જે i8 કરંટ છે એના કરતા √2 ગણો વધારે કરંટ ફ્લો થશે તો એરિયા એ √2 ગણો વધારે રાખવો જોઈશે બરાબર અહીંયા તમને મેક્સિમમ વોલ્ટેજ મળે છે તો RMS વોલ્ટેજ બિટવીન આઉટર અને ન્યુટ્રલ વાયર્સ માં તો કે Vm/√2 ડિવાઇડેડ બાય √2 આખાઈના છેદમાં છે બરાબર એટલે એને આપણે ભાગાકારમાંથી ગુણાકારમાં કરીએ ને તો Vm/√2 એટલે √2 ગુણ્યા √2 થઈ જશે તો 2 થઈ જશે એટલે આપણે ટોટલ વોલ્ટેજ મળ્યા Vm/2 કેની વચ્ચે ન્યુટ્રલ અને આઉટર વચ્ચે બરાબર પાવર ડિવાઇડેડ બાય 2 ઇઝ ઇક્વલ ટુ Vm/2 i8 cos ∅ પાવર ઇઝ ઇક્વલ ટુ vi cos ∅ વાળું સૂત્ર છે પણ અહીંયા પર ફેઝ લીધું છે એટલે પાવર બાય 2 ડિવાઇડેડ બાય Vm/2 ઇન્ટુ i8 cos ∅ i8 ને સૂત્રનો કરતા બનાવો તો કે ફાઇનલ તમને સૂત્ર મળશે પાવર ના છેદમાં Vm cos ∅ r8 બરાબર rho l by a8 ન્યુટ્રલ નો કરંટ કેટલો થશે ન્યુટ્રલ વાયર નો તો કે √i8² i8² એટલે √2 i8 જે અહીંયા છે એ જ થશે બરાબર અને રેઝિસ્ટન્સ ઓફ ન્યુટ્રલ વાયર કેટલો થશે r8/√2 r8 ડિવાઇડેડ બાય √2 ડન હવે અહીંયા આપણે શું જોવાનું છે તો કે લાઈન લોસીસ ફાઇન્ડ કરવાના છે લાઈન લોસીસ શું થશે 2i²r બરાબર 2i² આ બે કંડક્ટર મટીરીયલ ના i²r અને ન્યુટ્રલ વાયર માં પણ જે કરંટ ફ્લો થાય છે તો એનો પણ આપણે થશે એટલે √2 ટાઈમ્સ i8 હોલ સ્ક્વેર ડિવાઇડેડ બાય r8 ડિવાઇડેડ બાય 2 બરાબર કારણ કે આનો રેઝિસ્ટન્સ કેટલો હશે તો કે r8/2 આપણે અહીંયા લખ્યું હતું r8 ડિવાઇડેડ બાય √2 થશે હવે આમાંથી તમે જુઓ તો કે 2i8²r8 પ્લસ આ √2 i8² 8 આ √2 તો કે અહીંયા બે √2 નો સ્ક્વેર કરશો એટલે 2 થઈ જશે અને એમાંથી આ એક √2 વહી જશે એટલે √2 i8²r8 એમાંથી આપણે i8 અને r8 કોમન કાઢી લેશું તો કે w = 2 + √2 i8² + r8 i8² એને ગુણ્યા r8 ઓકે હવે આપણે i8 ની વેલ્યુ મૂકો અથવા કરંટ i ની વેલ્યુ મૂકો તો પાવર ના છેદમાં Vm cos ∅ હોલ સ્ક્વેર r rho l by divided by a8 અથવા rho l by a ઓકે w બરાબર 2 + √2 p નો સ્ક્વેર p² rho l divided by Vm² cos ∅ into area into 8 a8 એરિયા ને સૂત્રનું કરતા બનાવો તો એરિયા બરાબર p² rho l કૌંસમાં 2 + √2 divided by Vm² cos ∅ into w ઓકે આ આપણને એરિયા મળ્યો કેનો તો કે ટુ ફેઝ 3 વાયર સિસ્ટમ નો હવે આપણે વોલ્યુમ ફાઇન્ડ કરવાનું છે તો વોલ્યુમ બરાબર 2al કેના માટે તો કે આપણા બે ફેઝ કંડક્ટર માટે 2al √2a8l આ કેના માટે તો કે આપણા ન્યુટ્રલ કંડક્ટર માટે આમાંથી કોમન શું નીકળે છે a8l તો 2 + √2 a8l 2 + √2 એ એરિયાનું સૂત્ર આપણે જે છે એ મૂકો અહીંયા એટલે p² rho l સ્ક્વેર આ l અને l ગુણાઈ જશે એટલે p² rho l સ્ક્વેર કૌંસમાં 2 + √2 divided by Vm² cos ∅ into w ફાઇનલ સૂત્ર શું મળ્યું તો કે p² rho l સ્ક્વેર કૌંસમાં 2 + √2 હોલ સ્ક્વેર આ બેનો ગુણાકાર થઈ જશે એટલે હોલ સ્ક્વેર છેદમાં Vm² cos ∅ into w આ આપણને વોલ્યુમ ઓફ કંડક્ટર મટીરીયલ મળ્યું કોનું તો કે ટુ ફેઝ 3 વાયર સિસ્ટમ નું ઓકે હવે ની આપણે કમ્પેરીઝન કોની કરશું તો કે dc2 વાયર સિસ્ટમ માટે એટલે ઉપર આવશે ટુ ફેઝ 3 વાયર સિસ્ટમ ડિવાઇડેડ બાય dc2 વાયર સિસ્ટમ ફાઇનલ આપણે આ બેનો છેદ ઉતારતા આપણને શું મળશે 2 + √2 હોલ સ્ક્વેર divided by 4 cos ∅ એટલે એનો ભાગાકાર કરશું તો 2.91 divided by cos ∅ અથવા 2.91 divided by cos ∅ into k ઓકે એનો મતલબ એમ કહી છે કે ટુ ફેઝ 3 વાયર સિસ્ટમ નું વોલ્યુમ ઓફ કંડક્ટર મટીરીયલ dc2 વાયર સિસ્ટમ કરતા કેટલા ગણું હશે 2.91 ના છેદમાં cos ∅ ગણું વધારે હશે ઓકે આનો સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ લઈ લો ઓકે फ्रेंड्स તો આશા રાખું છું એકદમ વ્યવસ્થિત રીતે તમને સમજાણું હશે બરાબર કાઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કમેન્ટ કરી શકો છો ઓકે ખાસ તમે નોટ સાથે સાથે બનાવતા જજો જેથી તમારો એક આખો પાવર સિસ્ટમ નું 1 by 1 એક એક લેક્ચર વાઇઝ તમારી નોટ બનતી જાય તો તમારે એક મસ્ત પાવર સિસ્ટમ વ્યવસ્થિત રીતે તૈયાર થઈ જશે ઓકે બાકી કઈ ક્વેશ્ચન હોય તો તમે કમેન્ટ કરી શકો છો થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડિયો ફ્રેન્ડ્સ લાઈક શેર એન્ડ સબસ્ક્રાઇબ ટ્રાન્ઝિયન્ટ એકેડમી